બે દા તો રહ્યો વચ્ચે એટલું રહેશું ઘેર જવું નહીં ને પેલા ડોહાઓ આયમ પડશી માર તો ડોહાન ફોન જ નહીં હે તારા આયો તો ડોહો રાર પાડી રહ્યો ફોન આવ્યો તો તે ઈ ભેંસો દોવા નહીં દેતી અમાર તો ફોન કર્યો નહીં ભૂરી હારી અમાર તો દોવા દે એવી તમારે તો પણ ડોહો દોવું એટલે હું ચિંતા ને અમારે તો એક ભેંસ એવી ને મારા વગર દોવા જ નહીં દેતી એ તો પીવર આયો તો એવું કોમની તથા નહીં રાખવાની રહેવાનું એટલે રહેવાનું ટેન્શન મેં ઘેર તો આપણા ઘેર મિલીને આપવાનું હવે ઘેર પણ ના હવે હેડ જઈએ આપણે હું ના હોય તો ફોન કરું કે પેલા આયા હતા ને આપણને લેવા એને મેળવા આવશી ઈ ઉપર મને એ કુટરમાં બેહતા નહીં આવડતું લી અલી બેહીન તો આઈ તો હવે કેટલું તારા નહીં આવતું કરું અલી પણ મને બીક લાગે હલી આ શું બીક ના લાગે તું તો બેહી જો હીન મારતા કાકરો આમ પકડીને બેહવાનું મને બીક લાગે બહુ આ પડી જાવ તો ડોહો કે ચોકન એવું ગાય થી તે વગાડી ના આવી એ તો હું તને પકડી રહી હે ને પાછળથી ઓહો હાર તો ઓય ફોન ના કરે કાકો સી બાપુ તો કપડી જાય વારું કોક પાઉ હોપડી જાય કે આગળ જઈને કરીએ હેડ નેરિયા હમ ને એટલે સોલો હારો હો મોડા જેવો તારું પણ તને બહુ ઉતાવળ આવી તારા ઘેર કોમ કરે એવો ડોહો હ તે તારે ડોહો હાથ નચીયો ડોહો અમાર ડોહો તો રખવા કરી રહ્યો હેડ ને તું રખવા પણ અમે ઘડી કરીને મોડા હી જો હોય ઠંડા એ બોને ફરવા થોડું મળે થોડું ફરીને જઈએ ઓવો નહીં લી ફરવાનું એ થાય થોડું નહીં પણ કોક પાડી જા તો આપણને કોઈ નહીં પાડે હે ને મૂઢો બોધ દે શું કરશું આમ હાલના ઉઠી ગયા ને આટલા હા દેખતા ઓળખવાનું ફરતો જઈએ પકોડી ખાઈને હો હા પકોડી બકોડી ખાઈએ તો હારી પાવ પાછી પટ્ટી પડાઈએ પેલા આવી વન એ તાપે ચેવો લાગે નહીં આજ તો તી ખરો બફોર ખોટો લીધો હો પણ અલી મૂકો વળી ખરો બપોર થોડું આમ જઈએ તો એ પકોડી બકોડી ખાવું ટાઈમ એટલે કે ઘેર પહોંચી જઈશું તારા પેલા ડોહલાનો ફોન આવ્યો છે તમે તું ઉતાવળ કરી ફોન કરું પેલા એક્ટિવા વાળાને ત્યાં આવું જલ્દી આ કર તાપનો પકડ ઠેલું કઈ યુવાન ગાડી નહીં લે અલી બધું ગાડી હન ટ્રેક્ટર બધું તો ગાડી લઈને આવ્યો તો સારું નહીં બેહતે ફાવ પણ હવે નીકળી જશે મેં પહેલા ફોન કર્યો તો હેલો કેટલા હો તમે રોડ ઉપર પોકવા આવ્યા તમે જલ્દી આવી જાઓ એ હાર હેડો હું કીસ આવું હે હા ઓ લે હા દો ફોન પાછી ઓન વાતો કર ના કર પાછી મને મારા જોડે વાતો કરજે તું સારું અને તને તો રોજ વાતો કરી ખાસો જોઈ હવે જતા તો નહીં રહ્યા હોય લી આ જતા હોય વાત જોઈને જ ઉભા રહ્યા છીએ ધીરે બાપુ બાપડા ભેંસો ચારવા જ્યાં ને આપણે તો ચોપો ખુલ્લો મેલીશું તો વાંચી દે ને કે કોક પાઉં કે જતો કે હા સોરીઓ તો ઉતારમાં જોબો ખુલ્લો મેલીને જઈ તે મારા પૂરાએ ખવડાવી દીધા ઓહો અત્યારે વરસાદ આવે પાછા પૂરા બુરા બાપડા નાખું તાન તું બેહી નહીં એકતી એટલે ટેટકર લઈને આવી મેં કીધું તું ને તાર કઈ ઘેર ટેટકર હા ઓલી જો તું પેલી લબડી જતી હતી ને એટલે તું પેલી ખુરશી બેઠે ને પેલી ખુરશી બેહે હા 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 હે જલ્દી ફટાફટ કોઈ ભારે ના ઓહો ટાઈમ ના પાછા હાથ ચાણ હો અલી કોણ આવી રી તું અને તાન પીને નહીં ખાવ બારે જો રગડાતા નહીં ઠેલી તો પકડ લાઈ ન લા તમારો હાથ બાત તો હાલો ભાઈ ભૂઈ પડી જતી હતી તું તા ઓલી પડી જાય જ ને ભૂઈ પડી જાય ના પકડો પર હાથ ગાડી છે ટ્રેક્ટર છે તરત ના ફાવે અને પાછો જો કે સેવો પંખો ને બંખો મિલાય વાયરો પૂરા છે બાયરો બાયરો અડે કા પંખો ચાલુ કરજો ભાઈ ઓ આટલો બધો વાયરો અડે હું તો આપડે આઈ ગયું હવે ઉતરી જઈએ નહીં કોક ભાલજો હે ને કોક ભાલજો પેલા બધા ઉભા હું લોચા પડ્યા કઈ ના દી તો સારી વાત કરી અલી આપડા વાહન શું લાગે હું કરશું કે કઈ ના દો સારું હોય તો શું ને કીધું રસ્તા પર કશું કોઈ નહીં કે તમે ઉતરી ગયો રાગી રહી મને ને તમે તો મને ધોકા ખાને જતા રહો પછી ધોકા કોઈ ના મેલે ઉતરીએ ખરા પણ ફોન બન પાછા કરતા નહીં હા હાલ અમે કરશું હાર હાર વાંધો નહીં ઓવાના ઘેર અમારા ડોહા વાત જોઈ રહ્યા છે અમારી આઠેમ કઈ નાખી ધોકાવાળી કરશી અમારી
કોણુલો રવા દે ને કમણ દે ઓવ આ ઉતરી એકતો નહીં. દૂધ વધારે પીવાનો હોય મારે હલી હા આ પેલા કોક હતા ઈ રહ્યા ભારી જ્યાં હોય તેવું કરશું હવે એ તો કોક બોનું કાઢશું હે ને બધું બીકે લાગે હો બાપમાં ડોહો બોલશી તો કઈ દેવું તે કોઈ જા બસ આ બધાય ખબર ને હા ડોહાન કહી દેવું તો આપણે કોક બોનું કાઢશું બન્યું બોનું તું કાઢજે ને હું કહું એમને જ કહેજે પાછી કઈ તમે રોડ ઉપર આવતો તો ને તે કોક ભાઈ હતા તે મને બિહાર કહેજે પાછી તારી વાતે જુદી આવશે ને મારી જુદી આવશે ને તો આપણે બેને ડોહલા ફરી વળશે ઓહો આ ડોહાન માર તો ફોન આવ્યો હતો ને હા તે કહેતા હતા ડોશી બહુ વહરાત પડ્યો હો તે કે આપણે પેલો જૂનો વાળો નતો કે પેલા ચણામાં ઓહો તે ઈકણ કે ભેંસો ને બધું બોધ્યું હું ને તે નવી ભેંસો ધમાલ કર્યો હોય ને હા તે ઈકણ હુઈ રહું તે કે પોસરી ઈકણ આવજે મને એવું કીધું હો તારા ડોહો તો ઘેર નહીં જાય પાઈ પેલી એની વહુ હોય ને તમારા ના ઘેર નહીં તો આપણો ચરામ નહીં વાડો રોચેલો તારે રોચેલો છે ને અમારે ચડા હું તો આખો દાડ ચડા હું વાડામાં જોવા હું તને ભેંસો જોડે નહીં હોતી મને ઘેર ઓછું ફાવે છે પેલું ભેંસોનું એટલે ડોહો આખો એમ દાડ કહેતા હતા કે ઈડા આવું તો ડોશી ડાયરેક્ટ ઈ આવજે ઘેર ના જતી રહી પાછી હા તે અમે ડાયરેક્ટ મુએ વાડામાં જ જઈએ એ શાંતિથી ઘેર જઈએ ડોહાન તો મારે મને ખાવાય નહીં ફાવતું હે કે હા તમારા ડોહાત પા તમે ચેરો સોરતા નહીં ને તાણ ડોહાન માર રોજ જીન ખોળ બચારો નાલવું પડે અત્યારે તો કોઈ ગોગોય ના આવે આ તો આપણે હાથ ચગી દીવોની વહુ જ કશું હાલે એવી નહીં હવે તો રોટલો કરીને નહીં હાલે પાછો ને એનો એટલે બાપુ ડોહું કરે માગે છે જ ના ડોહો જ ના માગ્યું ડોહો તો પૂછાય રહી પણ માગ્યું ના કદી ખાવાનું તો અમારા ડોહો તો એમ તો ખામ તો ખાઈ લે ધરે ભૂસે તો નહીં રહેતા તો ડોહો તો દૂધે પીલી છે વટ નહીં હઉ, ભેંસો દોઈને પી લી આ ડોહાન તો ખરા બપોર લેવરાયા ને મને તડકો બહુ લાગે હલી અલી ખરા બપોર પણ મજા ના આવી અલી અલી હોપાને. પેલો નંબર ડિલીટ કરી દેજે કે ભાવો ડોહો જોહું કે ડોશી આ બધા કુના નંબરો હું તું તો મારા કરતી ચેપલિંગ હોય તાન ડિલીટ કરી દે કે આ તું તો માર ખાય કે પણ મને એમને વન ફોની મારતું એ મને ખવરાય હે ને ડિલેટ તો કરી દે હે ને હો ઘેર જઈને કરી દેજો હા હાવ. હો કે ડોહો તાર તો પછી ફોન જોવા મારતી હાલ લાગે હેતા ને, ડોશી તું જાય વાળા ને હું ઘેર જઉં વાળા હાર જા મારતો ઈ જોશી નવા વાળે એ હા હે હા હાર હારું કોઈ ક્યાં સમાચાર એકલા છે હાર પર રાતે આવું તો આવજે એ હા હે હા હાર આ મંગુડીએ ધોકા ખવડાવવાની થઈ છે મને મારી હારી નકોમી મને ડોહો કોક પૂછે તો શું કહ્યો કે આટલું બધી વહેલી છે અમારી તો એને કહે અમે તો વહેલો નીકળી ગયો તો સોન ભરવાનું કોમ બધું પડ્યું એટલે વહેલું જ આપવું પડે ડોહો તો દેખાતાય નહીં જો ત્યાં હોય શીખર ડોહો તો હોઈ ગયા લાગ્યું હતા આપણા આ વાળો આટલો રોચ્યો તો કોમમાં આવ્યો અને કોમમાં તો બધું પાણી ભરાઈ ગયું એટલે કોમમાં ના આવ્યું આટલું તાણ અને ડોહો તમારે મોની ના પાછા નતું કરવું ડોસી નતું જો વાળો કર્યો તો કોમમાં ના આવ્યો ડોહા ઓ ભાઈ હું કીસ તો આ પેલો છોકરો છે બૂમો પાડા હાથું કહેતો છે આ બધું આ સોન તો ડોહા ભર્યો નહીં જેવું પડ્યું આ મારા રાખું ભરીને બધું મેલ્યું છે સોન તમે ડોહો કશું ના કર્યું મારે હો આ જેવા ઊંઝ્યા છે ડોહા સોને ભર્યું નહીં પણ મારી જ રાહ જોઈ રહેતા કે બે ત્રણ દાડે અરે ડોશિયા ચાય તે રા જોજો આ જેવું શું કર્યું. સમજાવ 15 કોનેરો તો રમીને આઈ પણ ડોહા બકરાઈ વાળવું તું પેલું સોન તો ભરવું તું કેટલું સોન પડ્યું હે આ ઢોર તો કેટલો બધા 50 ઢોર કેટલો સોણ ભરું કે 50 ઢોર આપડા હારી પોછો ભેસ્યો હું આ પેલા મંગા પૈન કેટલી ગાયો હું તો સોન ભરી કાઢ્યું છે કયો અમાર ડોશી તો રહ્યો તમાર ડોશી કોઈ નાહી નહીં જો ઘેર જઈ બાપડી એ બેસે ચલો ચાર પૂરો તારા ખરા બપોરે હેડા તો બે જણા મેં તો હેડા જઈએ આ ભગોજી મજૂર કરીને બધી ભેંસો મજૂર કરીને ચાર ની વટાતા ચાર પણ મંગા ભાઈ આ જબરું સોના પડો ગાળો. નામે લાય આ તો લક્ષ્મી કહેવાય હા જો ગાયો કોનો એટલે જબરદસ્ત ગાય કોનો જો તો કરે અમાર ડોશી જબરદસ્ત કોણ લેતો છે મસ્કા અમે તો બે જણા માટી લીધી ને ખેતરમાં ગાયા ને ઢોલ અમાર બાપો લાયા ને અમે તો ચેવું ગાયા જબ્બર ગાયા અમે હવે તો કોનો તો ગાયો હવે સોન ભરો ઢોલે રમ્યો બહુ અમે તો તારા કોનરા ભૂસે ટાટ થઈ જાય કર તે બહાર દૂધ ઊંડું કરી પી લેવાય હું કેવું મંગા ભાઈ શું કરીએ તારો ઓન તો કોઈને આજના રોટલા નહીં વાવતા
છોકરાને વહુ રોટલો કઈને હાલત ખાઈ લેવું ના પડે ખીચડી ખાવી એટલે છોકરાઓ જો કાચો પાકો રોટલો નથી ખાવાનો રોટલો એવો. હવે બધું એવું હોય પાકો કાચો ખાતા નહીં આમાં પાકો વપરાય હોય. વાત 12 મહિના મેં એક વખત બે બુનો જાય તી મોય ભૂસા કરી લે હું કરવાનું આ ભૂખ તો લાગત ખાઈ લેવું પડે હા હા મેં ખરા ને અને પણ ઘેડા ઘર પણ કેટલું રમવાનું એમ કહું મારે શોખ થી યાર એવો ચોક હોય લે તારે. આ ગયરો પેલા જબરજસ્ત રમતો હતો. એટલે પેલા રમતો જમાનો અલગ હતો અત્યારે જમાનો અલગ થઈ ગયો છે. આ ગયરો ને અંબાનો છે અત્યારે કોનું હવે આ ડોહાન હું પૂછું ભરાઈ ગયું હું કહું ગયડો રમું હવે આજકાલની ફેશન વાળી વહુ રમું ના રે ના રમું એ તો અમે મંગુન બેતો છે હું ગાતો તો ઓહો. અમે તો ડોહા આમ ફૂદડી મારું ઓહો. આમ કરી ગઈએ તમે જોવો તો આમ ફૂદડીઓ મારી બે બુનો તો જબ્બર રમતો તો ડોહા કયો તમે તો જોવો તો ગોડા થઈ જાય એવું ગાય અમે બે બુનો તો કયો રમ્યાથી જબરજસ્ત કુંદરી અલા મારી પાછો તળાવમાં જઈને ના આવ્યો અમે તો બે બુનો તમે ફુદરે મારે અમારે ભૂચીઓ લેવરાઈ ગયા હોય કન. એ ફુદરે મારી પડી. હવે લ્યો મારે ઉઠી ને યાર ધોરામાં એક જ વાર જઈએ હે મહો ડોહા બોલો હમને તું વરામાં જેટલા વખત જા ગોંધરો આ પાછો કોક તહેવાર પાછી પેલું પડે પાછી. ના હવે તો હું લેવા જાઉં હવે નહીં જાઉં ભગવાન હતા ને દાડા કોનો રંબા દ્યો આ મંગવાય કે નહીં. એ તો જઈને વાળા ડાયરેક્ટ એ કે માં ડોહો હું કરતા સી જઈએ તો જો ભજ્જો ભજ્જો લાવી છે તમારો લે તો વાસીને આવ્યો હોય બેઠો ભગાજી દોરી ભજ્જો લાવી છે તમારે મંગુ જો હું તો હા? ચોકડી પર ઉભી રહી હતી ને એરી કોક લેવા તો જઈ હતી તમારો લે બચ્ચો લાવી છે ઓ અમાર ડોહો તો ભજ્જો નહીં ખાતા ઈવન તો શીરો ને એવું બધું હારું પાવે હારું હારું પણ હજુ બનાવીશું અમે તો હા જોરો ડોશી ફૂટી પડી તમારે જોરો ને તમે ના પડ્યા છો. ડોશી કે ભજ્જલ લઈને જઈશે ને. હા જોતો હેરો ઈ કાન અમે. ડોશી આવી છે ઘેર ભજ્જલ આવી છે અમે ઠેલું પર લાવી છે મારા ઝાપટા રે ખટકો રાખીને હેઠ હોય ડોશી ભાઈ બગર છે પાછી આહા ડોહો શીખા ચો જો એ ડોહો આ તારું મારીને ડોહો ચો જતા રહ્યા છે ચાઈ બાઈ મેલી જા ચાવી તો મેલી નહીં ને. પાછળ ઊંઘ્યા જ નહીં ડોહો આ ડોહો મારો ચો જતો રહેશે ખબર ના પડે ચાવીએ ચોય મેલી નહીં ચોય ભરાઈ નહીં ઓહો આ ચો રખાવા જ્યાસી આ કદી મને મેલીને ચોય જતા નહીં હું ઘેર નહીં એટલે ચો જતા રહેશે અરે ડોહો આબા દે ડોહો શીખા ગયો તો કર જમપુઈ ઘેર પહોંચી ગયો હશે ને હવે પહોંચી ગયો હશે પણ આ તારું મારી ચો જતો રહ્યો ડોહો ગોડો મારો એ દેખાતાય નહીં પણ મોય આ ડોશી આવી છે લાગે છે આડું બેડું ખોલ્યું લાગે છે ઓહો, ઓહો. આ જ્યાં મલકમાં આ જતા. જબરા મલકમાં પડીએ જ હોય. ડોશી કીધું જમકું ડોશી કે ડોશી તો જાય ઘેર તે ઘેરે જાવ તો તારું મારી ક્યાં જતા રહેતા આ ચાવી ખોવાય છે તાંડો હોકું છું એ તમારો અમે કદી ઠેકોનો નહીં હોતો ડોહા ત્યાં- આઈને બહાર બેહી રહ્યો અમાર બેઠો આખો દાવ દોડા કરે તો કેનું દોડું બેઠો ને ચાર પૂરો કરવાનો હવે ભેંસો ગણાવશી હવે હોય અમાર બેઠે બેઠો તો ચાવી ખોવાય છે તમે ચમ ના ખોવાઈ ગયા ડોહા કેટલું કોનું નો ગાયો તમે તો જમકુ તો જે ફુંદરી મારા ઓમ મારા ઓહ. ઓમ મારા ને તમે જોવો તો ગાગરો આમ ઘૂમેરા ને આમ ઓહ. ઘૂમેરા ને જબ્બર કોહરો ગાય ડોહા જમકુ ડોશી કહેતા કે ભજ્જલ આવે ડોશી એટલે ડોહા ભજ્યો તો હું લાવી હતી પણ ભૂસી થઈ હતી હું તો ખાઈ જઈ ઠરી જોઈ ડોહો જોયા તમને ચોઈ દેખવાના નહીં ડોશી ભજ્જની મને લાગે લેટવી લાગે ખાઈ જઈ જબર કોનો નો ગાયો જમકુ ડોશી બેને અમે તો જબ્બર ગાયો હું આ ચાર દાર રહ્યો હજી તો રહેવું તું પણ આ તમારા ફોન આયા કરતા હતા કંટાળ્યા અમે તો વગાજીને ભૂક્કા નીકળી ગયા છે ભગાજીને તો ઘેર સહીવાન છોકરાને વહુ ભૂક્કા નીકળી જાય એ છોકરા બહુ તો બેસો તો ના કરે એનો હાથમાં તો એનો હાથમાં એ તો કોક દાડ તો તને ખવડાવે કે કોણ ના ખવડાવે અમારે ગાયો બાયો જેટલું બધું બે ત્રણ કરે પૈસા હાલવા પછી ડોશી હું તો વાપરીને આવી ડોહા હું તો પકોડી ખાધીન કોઈ દાબેલી ખાધીન અમે તો જમકુન બે પછી તળાવમાં જો નાવા હવે ભેસાનો સોન ભરો ગમે તે હા, ઉકેરા વાત જ કે જોઈને ઉકેરા બેઠા આવડા ઉકેરા કરે હું શું કરું એ
એટલે વાત જેમ બેઠા હતા કે અમે આવીએ નહીં. તો હા. અમે તો જમકુમ બે મેળા મેં ગયો તો મેરા મેં પડી રહ્યો. તાન ઓહો. આઠમનો મેળો કોઈ ભરાય અમારા ગામમાં જબ્બર ભરાય હે જબરજસ્ત પડે. તાન હું તમારે ઓલે લાવી એક વસ્તુ હું લાવી બતાવું? દઉં છું. બતાવ ડોહા બતાવો તો ખરા. ના ના હે પસ બતાય હા બતાવો હા ડોહાન બા હડક નહીં માય જો ચેવું હા, લાવી? નવું? પહેરણ લાવી નવું પહેરેલ લાયા. તાન પણ પહેરવા તો થશે મારે. જમકું કીધું તાર ડોહાવ લે તો જમકું જ ના લીધું તો મારા ડોહાવ લેવા દે તો જમકું ઓછી ચીકની છે. ઓવે ચીકણી હે. પૈસા ના કાઢ. પકોડી ના પૈસા મી કાઢ્યા ડોહા ઓહો. પૈસા નથી કાઢતી એટલી ચીકણી હે એ પૈસા વપરાય જ કાઢ્યા પાછા ચોરી ઈવન કરી. ડોહો હારો હો ડોહા. ડોહો તો કાઢી અમે નાખી. ભગોજી ભોળા જ છીએ. ઓવે. એ તેમાં તો ખાઈ જાડી થઈ અમારી ઓહો. બેન એ તો પકોડીનું શોખીન છે તો ખાવાનું તો બેહા થાય આટલું જોવો. શીરાનું પાસે શોખીન છે. પણ જેવી તેવી મારી બૂન કહેવાય હા તો. બૂન તો ખરી તાન. છે. એટલે મારા 25 રૂપિયા વાપરું તો એ હું ના, ના, ફરક પડવાનો ના ના બધા હાલીને આપવું જ તું પૈસા તો બૂનના લો તો વાંધો નહીં. તમે દોઢું બોલશો પાહા જેવી તેવી મારી બૂન કે કોકદા હારું ભલું તો એ દોડી નાખશે ના ના બૂનને હાલીને આપવું પૈસા તો તાન. જો તો બીજા 10,000 પડે હાલતા હોય બૂનને. લ્યો, આ તો અમે અમારા રે ખોરી લાડુ આવી તમે છો નાખી છે હવે ચો ગોતવા જઈશું જો ચાવી પડી ગઈ ચોક શીખે 4 વાટવા જેવી પડી છે કે ભેંસના શીલામ પડી છે કે સોન આગું કરતો હતો ને એ છે કે પડી મારા પડી પછી બૂનના ઘેર જવું પડશે એને આવી ચાવી બાવી હોય તો વળી ગોતો એ જમકુ ડોસી કેવું ખાઈ ખાઈને મફત દઉં જો જાડો ભ્યામ થયા છે ને પણ તમે ચમ મારી બૂનના હે પડ્યા હો એમ ડોહા નહીં ખાઈ ખાઈને કેવો થયા છે જમકુ ડોસી તો તે ખાવા જોવા તો થાય જ ને તન તમને જોયું નહીં જતું એને જાડી હે ને એટલે એમ કયો બધા જાડો ના થવાય એમ કેવું છે હવે એને ખાવા જોવે હ તે જોવે હ ખાવા દેવો છે પણ તારું તો ઓગવી પડશે લેણા ચાવી મું હોકાવતા ને આ તારું તોરાથી જે હોય પેલું તારું ના તોડે મુખવારી કેટલી હતા રે તારો એ આ પેલું લઈને કૂતરો કૂતરો લઈ જશે એમાં કોઈ છે તૂટેલા ના હે હવે તમારા પેરામાં પેરા હું કૂતરું પહેરશે હેડો હોકાવ ચાવી પેરણ લઈને ના હાઈ હતા પૂછતો એવો થઈ ગયો વાજી જેટલું